આપણી પાસે સુખ હોય ને તો પાંચ પછી માણા આપણા સુખની મોજ આવીને ઉભા રહે ભાઈ. પણ આપણે માથે દુઃખ પડે તો પાંચ પછી વાહે ઉભા રહે પણ આગળ ન ભાઈ. તારા દેવીને કોઈ દિયા આવી જાય ને નબળું પાણી તો દેવી લે, બાકી જગતમાં કોઈ કામ નહીં ભાઈ. જેનો ભૂવો, જેનો પઢિયા, જેનો જોશી, જેના બાપના દીકરા સજણ માલમી મળે ને નરસિંહભાઈ, જેની હાથ પેઢી તારી લે ભાઈ, એવો કોઈ માલમી મળી જતો, એવો કોઈ માણા જગ્યામાં જન્મી જાય ને હાથ પેઢી તરી જાય ને એવો કમાતર એવો દીકરો દાખી જાય હાથ પેઢી ગુડાડી દે ભાઈ. પણ બા જે જેના પાત્રે ભુવાનું પાત્ર, પઢિયારનું પાત્રે, જોશીનું પાત્રે, મારી નાતીનું પાત્ર તમને નિભાવતા આવડે ને તો પાત્ર લેજો. દેવીને કહેવાય મારી મને જીવી ખાવા દે, મને જીવી ખાવા દે. તમે ભાવનગરના ધણીમાં ભાવનગરનો ધણી બિરાદે અને રમવા વાળા માણસો રમાય, નાટ્ય કરે ભવાય, આખ્યા સાંભળો ને ભાઈ કિશનભાઈ, બે આખ્યા રમતા તેથી એક માણસને રાજા ભરતરીનો પાત્ર આપ્યો. આ તો સાધારણ માણસ હતો ભાઈ, પણ સાધારણ માણસને આખ્યાનમાં રમતા રમતા રાજા ભરતરીનો પાત્ર આપ્યો ને. આહા સાહેબ, એને પાત્ર એવો, એને હાડ માથે, એના અંગ માથે એવો પાત્ર છોટી ગયેલો, આખી જગત એને રાજા ભરતરી માનવા મળ્યા ભાઈ. ભાવનગરના નરેશ પોતે જવા આવેલા હતા, ભાવનગર નગરના રાજા. અને માણસને ભરતરીનો પાત્ર આપ્યો તો ભાવનગરના નરેશ વિચાર કરી દીધા અને મારે ઇનામ આપવું પડે, આની માથે પાત્ર હારું સોંપે છે. પડમાં ઉભા રાખેલા ભાવનગરના દરબાર ગાદીમાંથી ઉતરી નવલખો હાર જ્યાં સુપ્રત કર્યો, અખિયા ગમવા વાળા કીધું બાપ મારે નો ધોઈ જાય, મારે નો ધોઈ. ભાવનગરના દરબાર બોલે બેટા કોની સામે બોલસ, તું મને ઓળખસ? 1805 નો ધણી બોલું છું, ભાવનગરનો રાજા બોલું છું. પણ બાપ એટલું કીધું ને, આ ગરીબ માણે ભરતરીનો પાત્ર પહેર્યું હતું, પણ બાપ એના પાત્રને કનેક નતું લાગવા દેવું. તઈ ગરીબ બોલ્યો તો બાપ તો 1815 નો ધણી હોય, હું તો માળું લાખ માળવાનો ધણી હોય તારે બેઠો છું. હા તો 1815 નો ધણી હોય તો માળું લાખ માળવાનો ધણી રાજા ભરતરી બેઠો છું. રાજાનું અપમાન થયા, રાજા કેતા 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 કે હાલતા એને મારા રાજમાં લઈ આવજો હવારે. પણ બા અમે ભુવા 2 મિનિટ સાંભળો, સમજ્યા જેવું છે. હા રાજા કઈ ગયા, નવલખા હાર નું અપમાન થયું. હા બેટા આવજો. રાજાએ કીધું કે આને મારા રાજમાં લાવજો. રાજા ભરતરીનો પાત્ર ઉતરી ગયો, એની રમત પૂરી થઈ. રાજનો માણસો આવ્યો, ભાઈ તમને ભાવનગરના દરબાર બોલાવે છે. હા બાપા, રાજાનો હુકમ આવ્યો, જવું તો પડશે.
ભાગ્યા પગ ક્યાં પણ ઓલો રાજા ભરતરીનો પાત્ર ઉતારીને જેના જૂના લુગડા હતા ફાટલા ટૂટલા એ પહેરી ગયા હતા બાપ રાજાની કંસારી ભરાઈ ગયેલી ભાવનગર દરબાર ગાદીમાંથી વિરાજમાન થઈ ગયેલા આને પકડી લ્યો અને મને ઘોર સજા આપી છે પણ કોઈ એવો માલવી બોલ્યા બાપુ સજા મોડ તો આનું કાક રુદિયાનું કાય રુદન છે સાંભળો ખરા સીધી સજા દઈ દીજો કે બા મારું રાજાનું અપમાન થયું મારો 9 લાખ હાર નો લીધો તું 3% નો મામૂલી માણસ હતો મારા હારને તે ઠુકરાઈ નાખ્યો 1800 પાતાનો ધણી હતો માણસ ખાડ ખાડ દાંત કાઢો મળ્યો હો દીદવા બાપુ તમને ખોટું લાગ્યું કે હા તમે કયા રાજા છો 1800 પાતાનો ધણી છો ઉતારે છો પણ બાપુ મારી વાત સાંભળવું છે હા મારી વાત સાંભળી લ્યો અને મારી વાતને તમને કદાચ છે મગજમાં ઉતરે તો મને માફ કરજો લકર જી સજા કરો ને મારે કબૂલ છે બા 1800 પાતાનો ધણી કે ભાઈ કયા કારણે તે મારું અપમાન કર્યું તે મારો હાર નો લીધો કે સાંભળો બાપુ તમે 1800 પાતાના ધણી મેં કોનો પાત્રે પહેર્યો હતો કે તે ભરતરીનો પહેર્યો હતો માળું લાખ માળવાના ધણીનો મેં પાત્રે પહેર્યો હતો જો તમારો હાર લઉં તો મારા ભરતરીના પાત્રને કન્યાક લાગતો તો એટલે મેં નથી લીધું બાપ અત્યારે તમે જી મને આપો તો મારે કબૂલ છે બાપ તો જી જગ્યામાંથી ભુવા બનું એ જગ્યામાંથી દેવી ફટિયાર બનાવે જોશી બનાવે મારી નાતી પાત્રને કન્યાક લાગવા દેશો છું મારી નાતા દેવી આટલું વસ્તી આટલું લાંબો હાથ કરી લીજો મારી નાત પે પણ કરમથી 5 ડગલા પાછા રહેશો ને તમારો આંબો ઉગશે મારી નાત હા દેવીના કાયદા છે ભાઈ આ જગ્યામાં મારી માં રતન એને પાત્રે ભજા કહેવા બહુ દેવીની સેવા કરી એની માથે દુઃખ બહુ પડ્યા પોતાના ભાઈઓ પોતાના દીકરા પોતાનો વસ્તાર બધું હાલી નીકળ્યો મારી માં રતન એકલા થઈ ગયા પણ તોય મારા બાપ હામરદાસ ની દેવીની માયા મૂકી હો जग हरियो बोलो होकी पूरे ना बोलो होकी पूरे ना देवी मलिना नियाधारी देवी मन दुनिया नारा
દેવી મરી નાથ હારેલી બાજી જીતાડે તો દેવી જીતાડે મારી ગરીબની ઓ મારી નૈયા માણા મારી રોતાની મારી કોણ ફરિયાદ મારા બાબા હમદાસી દેવી મારી માં પરમાની પલાયું દેવી મારી માં રતન આજ ગામમાં માળું લાખ માળવાનો આ મઠડો હતો મારી નાથ હો જેટલા જેટલા ઘારિયા નોખા પડ્યા ના જગત માંથી નોખા પડ્યા હતા મિત્રો હાહુના માળા વિયા ગયા જગત આખી વહી ગઈ મારી મારતન બગલું ભર્યું નહીં મારી દેવી આટું મારી દેવી આટું મારી મારતન ધુડિયા કોટ કરી ઉભી રે મારી દેવી ક્યાં ગઈ બરાબર અમરદાસ બા મારી મારતન આ જગ્યામાં પેટનું ઉદાહરણ કરી હાન પડે દેવીના મરડે આવી સુઈ જાય મારી નાય અમારી હગદડીની જાગતી જોજ અખંડ દીવો મારી ગરીબની દેવી મારી માયા મૂકી દે દેવીની સેવા કરે મારા બાપા હમદાસ દેવીની બંદગી માથામાંથી એમણો છોડી આ દેવીના ફળિયા વાવતી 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 આંખમાંથી અવળા પડતી મારી દેવી મારા નબળા પાણીની દેવી મારા બાપ હમદાસ દેવી મારી બંદીની માયા નો મૂક્યો મારી માં હગદડી મારી માં ખોડિયાર મારી માં મેરડી મારી માં વાડવટી મારી માં મોબાઈ મારી માં વિહળી મારી પાવાની દેવી મળી અખંડ દીવડો માથાના આંબોડામાંથી વાળ સુડા કરી આ દેવીનું ફળિયું વાળી બધી રાત થાય તે દેવી ભાઈ રો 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 રોતી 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 મારી જગત માયા મુખે મારા બાપ હમરદાસ ની દેવી તું માયા નો મુક્તિ
આ મારી માં રતનની કમાઈ છે મારી નાથ આ કુંડલી માઈનો વળાકો કર્યો ને એમ ભવા તય અમારી નાથ ને પાસ પછી બાપના દીકરા આવીને ઉભા હતા મારી માં રતન માથે બહુ દુઃખ પડ્યા એને આટલી કાંગી ચૂકરી નાખી સેવા કરતા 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 અવસ્થા બાકી ગઈ જવાની વેળા થવા મળી તેથી મારી માં રતન રુદિયામાંથી રુદન કરવા પડે મળી હવે મારીથી કાંઈ નહીં થાય મારામાંથી કાંઈ નહીં થાય તેથી મારા બાપ હામોદાસ ની દેવી જેમ શીશાનો બહાદુર આવે આવીને ઉભી રહી બેટા મારી રતન જો આ તો કેમ તારા કાશીદા જવા દો અને તારા ધોળામાં જો ધૂળ પડવા દઉં ભાઈ તો માનજે મારા રતનના ભાગ લે દેવી આવી હતી મારી ના મરું રમણું માયા મુક્તિ નહીં મારા મીઠડા મેરા મારી ગરીબી માયા મુક્તિ નહીં મારી વાહે કોઈ નથી મારા રુદિયાના જા અંતરના નાભીમાંથી મારી માં રતનને દુખ્યો ટપોરો માર્યો તઈ મારા બાપ હામરદાસ ની દેવી બોલી કે મારી રતન બેટા થાકી ગઈ કે હા મારી હું થાકી ગયો મારી જહાલ કાયા થઈ ગઈ પણ મારી માયા મૂકી દઈશ તઈ દેવી બોલી મારી રતન આ તારો અખંડ દીવડો છે માથાનો અબોડો છોડીને બહુ સેવા કરી બેટા હાલવાની હલ નથી ને ના જા બેટા હું પોતે હગદડી તને ખવડાવવા આવીશ બાપ હે મારા બાપ સાંભળી એની દેવી આ જગ્યામાં મારા બાપ હામરદાસ ની દેવી મારી માં રતનને ખવડાવવા આવતા હતા બાપ કે મળીનું પ્રમાણ કે હવારનો દી થાય બેટા એક પાલી રૂપિયા હોય અને તારા પેટનું ગુજારણ એક ભાણું નો આવે તો માન કે મારી હામરદાસ ની દેવી તારા ભાગને બોલી હતી એવી રીતે મારી વસ્તી સુવાસો રાખે મારી વસ્તી ગરીબાઈ રાખે અને મારી ક્રિયાજના અમારી ક્રિયાજની જો ભવની ભૂખ નો ભાંગું અને મારી ક્રિયાજના જો નવાલ નો કરી દઉં તો મારા બાપ હામરદાસ ની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી તેથી મારી મા રતને આ જગ્યામાં દુખીઓ રાગ કર્યો તો કેવો મારી મા રતને રાગ કેવો કર્યો તો હા હા પછી ભલે હોય બાકી પછી ભલે હોય ડુંગરકા મારી વસ્તી ત્યાં નબળો હાથ પડે અને મારા બાપ હામરદાસ ની દેવી જો મોરલા ઘોડ્યા કળા નો માંડું અને મારી વસ્તીને જો રોતી સાની નો રાખી દઉં ને તો મારા બાપ હામરદાસ ની દેવી મને ખોટ પડી જાય મને નાજો મને ખોટ પડી જાય મને નાજો મને ખોટ પડી જાય મારી ડોડિયા હિસી રમડાની મારી ઢોલી આવી
મારી માં રતનની પળારી મારી માં રતનના અખંડ દીવડાની દેવી મારા બાપ અમરદાસની દેવી મારી માં પરમાની પળાવીની દેવી જો મારી વસ્તી રોજી આવે અને મારી વસ્તીને રોજી સારી રાખું અને આ જગ્યામાં મારી વસ્તીની મુઠ્ઠી જાર ખાય અને 4 વાગ્યાના સમય મારી વસ્તીને તો મેળિયા મોતીડાની ભાત નો પાડી દઉં ને તો મારા બાપ અમરદાસની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી રાજ ખોટું થઈ જાય મારી રાજ મનુષ્ય તેરી નિર્ભી લેતી રે મારા બાપ અમરદાસ મારા બાપ ભગાવનાઈ દેવી મારી મા રતનના અખંડ દીવડાઈ જ્યાં મારી માં રતને મથરી રાતે દુખ્યો રાગ કર્યો ને તા તો મારી હગદની પાખું નો તાર માંડ્યો મારી રતન આખી જગત ભલે વયા ગયા મારી ધોળી હાલેના હણગાની દેવી હગદની તો બેઠી છો બેટા બેટા એક દિનો સમય આવે મારી વસ્તી ભલે ભાગી ગઈ પણ મારી વસ્તીને જો આ જગતમાં પાછી ન લાવું ને તો માનજે મારા રતનના અખંડ દીવડાની દેવી કહેવાની હા લાવી હો એમો ભુવા તમારા મનની નથી આ દેવીના મનની થઈ છે આ દેવીના બોલ આ દેવીના પ્રસાદ પડેલ પાણીનું પડેલ કોડું હતું ને મારે હેમુ ભુવાના મકે દેવી ખાઈ ઉભી રહી વી વરાય વળાકો મારી હા ભલે મારા હેમુ ભુવા તો હોન બી મલડો નો બનાવું મારી તરવારીનો લાવી તો માનજે મારા અમરદાસની દેવીનું ખાધું ખોટું થઈ જાય વી વરાના વાણા વાઈ ગયા અમારા પાકું વગીરના અમારા પસડા માણે લાંબો હાથ કરે ગરીબ છો મારી પાસે કાઈ નથી પણ મારી લાજ એમ ભુવાને એક લગલી મારી 20 વરા ભલે થઈ ગયા હું ભલે મરી જા પણ મારી દેવી હોય તો મને એકવાર તારી જગ્યામાં લઈ જા કે મારા હેમુડા ક્યાં જવું છે કે મારી માં રતનનો અખંડ દીવડો બોલતો હતો એ મને જગ્યામાં લઈ જાય તઈ મને પરાગતિ મળે મારી આ મારી હગદડી થોડી હાલીનો હણકાર કરી મારા હેમુડા લઈ લે નવલો ભાગલો આ તારા માં કેવું ખાવું છું મારી પાસે કાઈ નથી પહેરવા લુગડું નથી દાતે ફોડવા તાળો નથી મારી હગદડી મારા બાપ અમરદાસની દેવી
મારી માં પરિમાની પરાયું મારી ગરીબ મને રોતાને મને સાનો રાખજે મારી માં રતનમાં અખંડ દીવડાની દીવી મારી માં હગતડી રે પણ બાપ એવું જગતમાં મારે હમું ભુવાનું થઈ ગયું કે મારી દેવી નથી ને મારી દેવીના દર્શન ન થાય ને મારા બાપ હામરદાસે ભગવો ભેગ કર્યો તો મારેથી નહીં પહેરાય પણ મારા હાથમાં એવી ટેક કે મારી દેવીની મને પ્રસાદ ન જડે ને તા સુધી મારી નાચની દેવીની પ્રસાદ ચાલ્યો મારે હા વી વરા મારી નાચ પરમાત્મે મોઢામાં નાખ્યું નહીં અને મારી માં રતનની દેવીને એક જ કહેતો તો મળી મરવું ન હવાદાસ ની દેવી મારી માં પરિમાની પરાયું ની દેવી હાલ તારી વીહવી વરાની ટેક તોડાવું હાલ મારી જગ્યામાં બેઠા મારી રતનના અખંડ દીવડા અને મારા અમરદાસની દેવી જો વાર્તા માનું અને વાતે વાતે ઉભો રે મારા કાયદાનું પાલન કર અને તારી દુખી વસ્તીનો જો ધાર્યો પવન નો બનું ને હે ખુદબણ ભગતડીના નામના સાડિયા બાંધ્યો મારી નાચ નામના સાડિયા બાંધ્યો મારી નાચ આમડી તારે જે કેવું કે મને બોલ અત્યારે તું મારી નાચ વધીતા આ તારી વસ્તીને તારે કેવું હોય તો કહેવાય મારા બાપ ભગા ઉગાની દેવી મારા બાપ હામરદાસની દેવી મળી અમારા નબળા પાન્યાના ભાગલાની માયા નો મુક્તિ હોય તું બોલી દે ને કે મારા કિસનિયા આ જગ્યા મારી માનતા લાલ માનતા એ આ જગ્યા મારા બાપ હામરદાસ નો હું પાળીએ બેહું છું હા અંધેથી કિશનભાઈ બોલ્યો કે મારી જોગી મારું નબળું પાટ્યું છે મારી પાસે માયા નથી લાકડી નથી બળ નથી તઈ દેવી બોલી દી રાજકોટના બજારમાં મારા કિશનિયા હામાં 12 મહિના આવે અને મારી જગતમાં તો મારી તરવાળીનો ખાવા નો ઉતરું ને તો તમારી માં રતનની દેવીને બાપ હામરદાસની દેવીને મને ખોટ પડી જાય મારી નાક ખોડી જાય મારી નાક મારી ગરીબ દેવી મારા બાબા ભગાઉ લાવી દેવી મારી નાથ મારી દેવી આખે અધા બોલી પણ મારા બાપ હામરદાસની દેવી મારા બાપ ધનિયાની દેવી હા તરત એ જવાબ આપશે કે મારી વસ્તી આ જગ્યા હમ સુવાસો રાખજો બેટા અને મારી ક્રિયાનો જો ખરો કો ખાન મારી તરવારનો
અને જગત ને તો હાસા સોપડે લેખ નો મારું તો મારા બાપ ધન્યની દેવી ને મારા બાપ હામરદાસ ની દેવી ને મારી માં પરિમાની પડાવી ને દેવી મને ખોટ પડી જાય ભાઈ ખોટ પડી જાય दलिया दीदी क्या गई मरा बाप हमरदास बोले कूद माया मुक्ति ने माया नो कुमारी लाज सुमना बाप धन्यनी देवी मन टपोरो मारो सो એ ડુંગર કાલી જગ્યામાં છે એ જો મારી ફીપર નો ધરુખો રેઠો પડવા દઉં અને હરવણિયાના રધનની દેવી કહેવાઉં છું જો આ જગ્યામાં મારા બાપ ધન્યની દેવી જો બોલી માંડી બીજી બોલી માંડવા ઊભી થાવ ને તો મારી પેઢીનો ધર્મ વિવિધા મારી લાજ હા खबर છે ને આ કિસરીએ ફેટે પાટા બાંધી લાવ્યું છું મારા બાપ હામરદાસ ની દેવી પેટે પાટા બાંધી આ તારી બોલી પાળવા આવ્યો છે પણ મારા કિસરીયા આ તારી ગરીબની મહેમાન ગતિ કરી અને બેટા આ જગ્યામાં જો મારી હવથી હવે શોધન નો રાખું तो मानजे मारा बाप हामरदास ની દેવી તારા ભાગલે બોલી દી બાપ મારા બાપા દનિયાની દેવી એ મારી પીપરી ના જરૂ ખડાની જે મારી ડુંગરકાની જગ્યામાં છે મારી વસ્તી દાંત કાઢે છે ને જો આ જગ્યામાં અમારા કિસનિયા અમારી જેટલી વસ્તી છે ને આ જગ્યાની જોને દાંત નો કઢાડી દઉં ને તો તમારા દાદા હામરદાસ ની દેવી મારી માં પરિમાની પડાવી દીધી મારા બાપ ધન્યની દેવી ને એ મને પીપર વાળીને મને ઓળખ્યા કોણ મારી નાક તરુ બેડીનું ગુને ઘૂંટવા દેતી નહીં મારા બાપા ધન્યની દેવી તરુ બેડીનું ગુને ઘૂંટવા દેતી મારા બાપ દેવી મારી માં પરિમાની પડાવી દેવી માયા મુગદની મારા સેલા સેલા સુવાસા મારા સેલા સુવાસા હાય મારી ટપોરા નાગણી બા મારી ઠાલા કલિયાની નાગણી કહેવાય મારા બાપ ધન્યની દેવી જગતમાં મારી ડુંગરકારી જગ્યામાં છે
મારી પીપરના ઝરૂખા વાળી કહેવાય મારા બાપ ધન્યની દેવી મળી મારી હરવણિયાના રધનની દેવી મળી માણા માયા મૂકી દે હગાર ઉઠી જાય પણ મારા બાપ ધન્યની દેવી મારા બાપ અમરદાસની દેવી તારે રૂઠવાનો વધાર નથી હો કે મારી નાક મને નાગણની ટકોરો મારો માં જો મારી વસ્તીમાંથી ખોટી રીતે કોઈ આંગળી સીધે અને મારી નાક જોને ડુંગરકાનો સમાડો હોટવા દઉં ભાઈ તો મારા બાપ ધન્યની દેવીનું ખાધું ખોટું કજો મારી નાખ્યો કુદલે માયેલો વલાખો મારી ઉભી રહી મારા બાપ ધન્યની મારી હરવણિયાના યાર ધન્યની દેવી મારી પીપળીના ઝરૂખડાની દેવી મારા બાપ ધન્યા ગરીબની દેવી ક્યાં ગઈ મારી વાગતડી મરિયા તારી પેટીનું ખૂન નો ખોટવા દેતી કે મારી નાક મને આંગળી નો સીધાય મને ટકોરો નો મરાય ખાલી મારી વસ્તી મને એમ કે હાલ મળી અને મારી વસ્તીનો ગોવાળીઓ બનતી પાછી પડી જાવ ને તો તમારા બાપ ધન્યની દેવીનું ખાધું હા આપણે બે પાંચ ધીરણા બોલી મજા આવે